वो तो कृष्ण कृपा बिना नहीं मिलती। हाँ, कृष्ण कृपा बिना नहीं मिलती। मस्ती सदगुरु के घर की है, मस्ती सदगुरु के घर की है। आशिक मस्त फकीर दुनिया से मोहब्बत कम रखते, दुनिया से मोहब्बत कम रखते, जो आशिक मस्त फकीर। सुखदेव जी महाराज तो निकली गए, चरे वेती चरे वेती चरे। व्यास भगवान थोड़ा निराश थया, દીકરો હાથમાંથી જતો રહ્યો। પછી તો બ્રાહ્મણના બાળકોને ભાગવત ભણાવે છે। હવે યજ્ઞ કરવો એટલે સાંજે સમિધિ લેવા જવું પડે, જંગલમાં યજ્ઞ માટેના કાષ્ટ લેવા, ફૂલ લેવા જાય, તુલસીદળ લેવા જાય પૂજા માટે। બ્રાહ્મણના બાળકો ભાગવત જે ભણાવ્યું હોય ને એ શ્લોક ગાતા જાય, શ્લોક ગાતા જાય, ફૂલ વીણતા જાય, તુલસીદળ લેતા જાય, કાષ્ટ લેતા જાય। એમાં કોઈ વૃક્ષને થળીએ આમ વેલડી વીંટળાઈ ગયેલી, ઘાટી વેલ। હવે એ વેલની અંદર સુખદેવજી બેઠેલા, એ આ બ્રાહ્મણના છોકરાને ખબર નહીં, એ તો એની રીતે સ્વાભાવિક રીતે ભાગવતના શ્લોક ગાતા જાય ને ફૂલ વીણતા જાય। એમાં એક બ્રાહ્મણનો બાળક આ ઝાડની બાજુમાંથી ચાલે, જે ઝાડના થળીએ વેલડી વીંટલાણી છે એમાં સુખદેવજી બેઠા છે અને ભાગવતના શ્લોક ગાતો જાય। બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારં વિપ્રદ ભાષા કનક કપિશો હે જયંતી ચમાલા। રંધરાર વેણુ રધર સુધિયા પૂરી અને ગોપવૃંદે વૃંદાવરણી સપદરમણમ ભાવિશત ગીત કીર્તિ। अहो बकियम स्तन कालकूटम जंगाशया पाय सुदप्य साध्वी लेभे गतिम धात्रीम चुमाता कम वा दयालु शरणम व्रजेयम। गोपी गीतनो एक श्लोक છે, એક પૂતનાનો શ્લોક છે, પણ આ બ્રાહ્મણના બાળક શ્લોક ગાયો અને સમાધિમાં જે સુખદેવજી બેઠા છે અને એના કાને શબ્દો પડ્યા, પણ સમાધિમાં જે આનંદ આવે ને એની કરતા વધારે આનંદ સુખદેવજીના શ્લોકમાં લાગ્યો। કથા છે ને એ તો સમાધિ કરતા વધારે પણ આનંદ આપે। સમાધિનો અર્થ છે જગત ભૂલવું, જગતની વિસ્મૃતિ કરી દેવી, મનમાંથી સંસારને કાઢી નાખો, મન ખાલી કરી નાખો। પણ સમાધિ માટે મારે તમારે આંખ બંધ કરવી પડે અને પછી સંસારને ભૂલવાની અંદરની ચેષ્ટા। પણ ભગવાનની કથા છે ને એ તો ઉઘાડી આંખની સમાધિ છે। તમારી મારી આંખ ઉઘાડી હોય અને એવી કથામાં હું તમે આમ ડૂબી જઈએ કે જાગતા જાગતા આખા સંસારને ભૂલી જાય। આ સમાધિનો જ ગ્રંથ અને કથાનો આનંદ તો અદ્ભુત છે। શંકર ભગવાને સમાધિમાં જ રહીને લાગી સમાધિ અખંડ અપારા, શિવજીને અપાર અખંડ સમાધિ લાગે। સનકાદી કોઈ પરમહંસ છે, આકાશમાં વિચરા કરે, બ્રહ્માના માનસ પુત્રો, પણ જ્યાં જ્યાં હરિકથા થતી હોય, જ્યાં રામકથા થતી હોય તો સનકાદિક મહાત્માઓ આવીને કથામાં બેસે અને શંકર ભગવાન પણ સમાધિ છોડી અને કથામાં બેસી જાય। કારણ કે આનો અનુભવ એમ કે સમાધિમાં જે આનંદ નથી મળતો એ આનંદ અમને હરિકથામાં। अरे कागभूषणीना आश्रमे शंकर भगवान हंसनु रूप लईने जाय, कारण के त्या बधा पक्षीओ ज कथा सांभळे छे। तब कछकाल मराल धरी मराल तनु धरी तहा किन्ह निवासो सादर सोनी रघुपति गुण पुनि आए हूँ कैलाश। पार्वती ने कीधुं के तमे तो दक्ष यज्ञ में बळी गया, ए सती हता, तमे दक्ष यज्ञ में बळी गया, हूँ एकलो पड़ी गयो।
ફરતા ફરતા ઉત્તર દિશામાં ગયો. વડલા નીચે કાગડો રામકથા કરે, થોડાક પક્ષીઓ સાંભળે. શંકરે કીધું પછી મને થયું કે લાય હું સાંભળું, એટલે હું હંસનું રૂપ લઈ અને ત્યાં બેસી. મેં થોડી વાર કથા સાંભળી, થોડો સમય. એટલે યોગીઓ જો કથાને પકડી લેતા હોય, જે નિત્ય સમાધિમાં રહેવા વાળા, નિત્ય માટે યોગમાં ડૂબેલા, સતત બ્રહ્માનંદનો અનુભવ કરવા વાળા, એ જો આ બધું છોડી અને કથામાં બેસતા હોય. અરે જનક મહારાજ જેવા, જનક મહારાજ એમ વિશ્વામિત્રને કહે કે મહારાજ મારું મન સહજ વૈરાગી હે, સહજ વિરાગ રૂપ મન મોરા, ચકિત હોય જીમી ચંદ ચકોરા. મહારાજ આ બે બાળકો તમે અયોધ્યાના રાજકુમારો લાવ્યા છો, એને જોયા પછી મારું મન છે ને સહજ વૈરાગી છે, પણ ચકોરી જેમ ચંદ્રમાને જોયા કરે ને એમ આ બાળકને મારી આંખ જોયા કરે, ત્યાંથી આંખ હટતી નથી. અને હું તો સહજ બ્રહ્માનંદમાં આવું, હું તો યોગી પુરુષ છું, મને બ્રહ્માનંદનો અનુભવ છે, પણ આ બાળકને જોયા પછી મને બ્રહ્માનંદ ફીકો લાગે છે, આ બ્રહ્માનંદ કરતા વધારે. બરબસ બ્રહ્મ સુખી મન ત્યાગા, મારું મન બ્રહ્મ સુખનો ત્યાગ કરે. પરમાત્મા કેવા છે, એની અનુભૂતિ કેવી છે. તુલસીદાસજી મહારાજ તો રામ સ્તુતિમાં લખે, ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મન